મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ બટુક ભોજન માટે, તો ચાલો આપણે મળીએ વિશ્વ વિનાયક મહાદેવ મંદિરે. મારી સાથે છે સુનિલભાઈ શ્રીવાસ્તવ અને પાછળ છે વિક્રમસિંહ ગોહિલ. આપણે આગળ મળીએ અને સેવામાં સાથે જોડાઈએ. હર હર મહાદેવ. મારે ભક્તિ તમારે કરવી છે, મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારે કરવી છે. ઓકે, મૂકી દે. મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે, મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે, શબ્દો મળે કે ના મળે, શબ્દો મળે. બોલો વિશ્વ વિનાયક મહાદેવની. મારે કવિતા હર હર મારે હર હર કરવી છે, હર હર. મળે કે ના મળે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનામ મૃત્યુર્મુક્ષીયમામૃતમ. ઓમ શ્રી વિશ્વ વિનાયક મહાદેવ જય. ઓમ હર હર મહાદેવ. ઓલું સાથે ઓલું લઈ લઉં તો કેળું છે. દૂર દૂર ક્યાંય દોડું નહીં, એની ઉપર મૂકી હું પંથ છોડું નહીં, દૂર દૂર ક્યાંય દોડું નહીં, પુણ્ય મળે કે ના. નમસ્કાર મિત્રો, આજે અમે વિશ્વ વિનાયક મહાદેવ સોસાયટીમાં છીએ. ભરતનગરની અંદર આવેલી છે આ સોસાયટી. સોસાયટીની અંદર ઘણા બધા બાળકો અત્યારે ભોજન કરી રહ્યા છે. આજે 9 જૂન 2024 નો દિવસ, એટલે અમારા કૈલાસ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી સુનિલભાઈ શ્રીવાસ્તવ છે, એમના માતૃશ્રી છે, એમની આજે 16મી પુણ્યતિથિ છે સાવિત્રી દેવીની. ખૂબ જ ભક્તિભાવવાળા હતા અને આજે એને 16 વર્ષ એમને થયા છે અને પુણ્યતિથિ નિમિત્તે બધું ભજન રચ્યું છે. ત્યારે સુનિલભાઈ શ્રીવાસ્તવના દરેક બહેનો, દરેક ભાઈઓ, રીતુ દીદી, ગીતા દીદી, રીતા દીદી, અશોકભાઈ, વિનોદભાઈ, ગીતા દીદી અને આખો એમનો શ્રીવાસ્તવ પરિવાર, આ બધા જ પરિવારોએ પોતાનું અનુદાન આપીને આજે બધું ભોજનનો લાભ લીધો છે અને પૂજ્ય સ્વર્ગીય દિવ્ય અને પવિત્ર આત્મા જેમની છે એવા સાવિત્રી દેવીની 16મી પુણ્યતિથિ નિમિત્તે બધું ભોજનનો લાભ બધાને પ્રાપ્ત થયો છે. એના આત્માને વિશ્વ વિનાયક મહાદેવની પરમ કૃપા વર્ષે, એમને આખા પરિવાર ઉપર એમની કૃપા વર્ષે, એ જ અમારી ભાવના સાથે અમે સૌ ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. આવે જીવનમાં તડકા ને છાયા ભલે, સુખ દુઃખ ના પડે પડછાયા ભલે, કાયા રહે કે ના રહે, કાયા રહે કે ના રહે, મારે માયા તમારે કરવી છે, મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારે કરવી છે.
નમસ્કાર, જય માતાજી. કૈલાસ ચેરિટેબલ ટીમની આજે સભ્યો બધા પરિવાર સેવાના માધ્યમથી ભરતનગર મુકામે આવેલ વિશ્વ વિનાયક મહાદેવ મંદિરે સેવાનો એક કાર્યક્રમ રાખ્યો છે. વિશ્વ વિનાયક મહાદેવ મંદિરે આજે બાળકોને નાના બાળકોને બધું ભોજનનો પ્રોગ્રામ રાખ્યો છે. એ પ્રોગ્રામ અંતર્ગત અમારા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી વીવી પંડ્યા સાહેબ તરફથી અમને જે અનુદાન મળેલું છે એ અનુદાન નિમિત્તે આજે અમે બાળકોને આ સરસ મજાનું ભોજન કરાવી રહ્યા છીએ. બટુ ભોજનનો પ્રોગ્રામ સરસ રાખ્યો છે. મહાદેવ એમના ઉપર કંઈક ને કંઈક ખૂબ સરસ કૃપા કરે એવી પ્રાર્થના સાથે જય માતાજી. તમે રહેજો પ્રભુ સ્વર્ગ મળે કે ના મળે, સ્વર્ગ મળે કે ના મળે, મારે દર્શન તમારા કરવા છે. મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મારે કવિતા તમારી કરવી છે. મારે પૂજા તમારી કરવી છે.